આજના મહિલા દિવસનું ખાસ સેલિબ્રેશન, ઘણા બધા મહિલાઓ, વિવિધ ક્ષેત્રના જે અગ્રણી મહિલાઓ છે આપણી સાથે છે. હવે આપણે વાત કરીશું સિલ્વા પટેલ સાથે, પોપ્યુલર બિલ્ડરના પેમડી છો, અને ખાસ કરીને કન્સ્ટ્રક્શન કે બિલ્ડિંગની વાત આવે ને તો ટોટલી મેલ ડોમિનેટિંગ એરિયા આ કન્સિડર કરવામાં આવે છે, અને એને પેનિટ્રેટ કરીને આપ સક્સેસફુલી જે આ બિઝનેસ આગળ વધારી રહ્યો છો, શું કહેશો? કેવા કેવા હર્ડલ્સ આવે છે, કેવી કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે તમારે? આમાં પુરુષ ને સ્ત્રી બંને માટે સ્પેસ તો છે જ, પણ સપોર્ટ જરૂરી હોય છે, ફેમિલીનો, પબ્લિકનો, તો બધું પોસિબલ થતું હોય છે. પ્લસ એ સિવાય જે બી ઇન્વિઝિબલ સીલિંગ છે લેડીઝ માટેની, કે ભાઈ એ બી ઓબ્સ્ટેકલ હોય, કે જે બી બધું થોડું એ છે હેરિસ માટે થોડું રિમૂવ કરીને થોડી સ્પેસ મળે તો વધારે સારી રીતે લેડીઝ આવી શકે. હેપી બિલકુલ ફેમિલીનો સપોર્ટ હોય તો આઈ થિંક વી કેન કોન્કર ધ વર્લ્ડ. હે ને, રુઝાન ખંભાતા છે આપણી સાથે, સોશિયલ એન્ટરપ્રિન્યોર કહીએ, આઈટી પ્રોફેશનલ કહીએ, બધામાં જ તમારું પ્રોફાઇલ આવશે. ખાસ બિઝનેસની વાત કરીએ, માર્કેટિંગ માટે પણ તમે જે ફોરેન ક્લાયન્ટ્સ હોય છે એને પણ તમે ડીલ કરો છો, ક્યારે એવો ફર્ક જોયો છે કે જ્યારે કોઈ મેલ જાય કે ફિમેલ જાય ત્યારે તમને એવો કોઈ અનુભવ થયો હોય કે દેવર એક્સપેક્ટિંગ કે કોઈ મેલ આવે આ પ્રોડક્ટ માટે, અને તમે જ્યારે જાઓ ત્યારે કેવી રીતે કંઈ અલગ વાત થાય? સૌથી પહેલા તો જ્યારે હું આઈટી ફિલ્ડમાં આવી ત્યારે મારા માટે ચેલેન્જ બેન બનવાની નહોતી, પણ એક યંગ વિમેનની હતી. કારણ કે બેન તરીકે તમે જે માર્કેટિંગ ફિલ્ડનું પૂછો છો એમાં તો બહુ મજા આવે, કારણ કે અમે જઈએ, એપોઇન્ટમેન્ટ લઈને જઈએ, નોર્મલી કોઈ ભાઈ જાય તો એને અડધો કલાક બહાર બેસાડે, બેન જાય તો તરત અંદર બોલાવી લે. એટલે મને તો, હું તો ભગવાનને કહું છું કે મને હર જન્મમાં બેન જ બનાવજો. અને સી અલ્ટિમેટલી ધ ચેલેન્જ, જે તમે ચેલેન્જ કહો છો એ આપણે એ પાર કરવા તો બેઠા છીએ, દેટ ઇઝ વોટ વી આર ઓલ હિયર ફોર. એટલે કમિંગ બેક ટુ ધ માર્કેટિંગ ફિલ્ડ, ઇનફેક્ટ આ ફિલ્ડમાં સેલ્સ ને માર્કેટિંગ એવું ફિલ્ડ છે કે જેમાં અગર આપણી બહેનો બહાર જાય છે તો એ લોકોને બહુ ઘણી રિસ્પેક્ટ મળે છે, અને એ લોકોનું હોરાઇઝન વાઇડન થાય છે, બ્રોડન થાય છે. અને એના લીધે અગર લેટ્સ આજે આઈને વાત કરી શકું છું બીકોઝ ઓફ ધ ફિલ્ડ વિચ આઈ મીન ટુ. એટલે આઈ વુડ રાધર સે કે, અને બીજી ઇમ્પોર્ટન્ટ વાત કે લેટ્સ એક્સેપ્ટ દેટ કે જ્યારે આપણી બોડી લેંગ્વેજ સ્ટ્રેટ હોય છે, જ્યારે આપણું બોલવાનું સ્ટ્રેટ હોય છે, ત્યારે સામેવાળાની તાકાત નથી કે તમને કઈ કાઢું આવું કરે. હા, તમે કરે તમે પેલું પડું કરવા લાગો તો બી સામેવાળો તમને પેલી આંગલી આપો, લિફ્ટ આપે. ઇટ ઇઝ અસ હુ હેવ ટુ કન્ડક્ટ અવરસેલ્ફ, અને વેન વી ડુ ઇટ વી આર ગોઈંગ ટુ બી સક્સેસફુલ. થેન્ક યુ.